અરે અરે જીવડા, કેમ પૂરો થાય આ સંસાર? મારી દીકરી ઉપર ઘરની જવાબદારી આવી પડી. રમવાની ઉંમરમાં ચૂલો ફૂંકવો પડે છે. ઘરવાળા બિચારા અધવશે છોડીને સ્વર્ગ સીધાયા. સ્વર્ગના બે પૈડિયા છે, સ્ત્રી અને પુરુષ. મારે તો એ પૈડું ભાંજી ગયું. ઘરમાં ખાલી પૈડા વાગ્યા રાખે છે. શું કરવું અને શું ના કરવું? બાપુ, બાપુ, તમારા હાટુ ચા મૂકું? ના બેટા જીવલી, મારે ચા પીવો હશે ને તું હાથે બનાવીને પી લઈશ. મારી ફિકર ના કરતી તું. આમ પણ ઘરનું તું કેટલું કામ કરશો. મને તારી બહુ ચિંતા થાય છે હો બેટા જીવલી. અરે મારા બાપુ, દીકરીનો જન્મ જ એટલે ભગવાને કર્યો છે. ઘરકામ તો દીકરીઓ જ કરે ને. અરે મારી દીકરી બધી વાત હાચી, પણ તું સાસરે વહી જાય પછી આ કોણ સંભાળ લેશે બેટા? હા બાપુ, બાપુ હું છે ને લગન જ નહીં કરું. અરે મારી દીકરી તો સાસરે શોભે, જતી રહી શરમાઈને. હે માતાજી, ખાવનું હારું કરજો. એ જય માતાજી. જય માતાજી, જય માતાજી. સગનભાઈ ને મગનભાઈ ને કેમ હાકલા ને? બસ માં મેલડી ની દયા, બસ હાલા રાખે બાપ. ઈ હાસુ હો, દેવી કૃપા તો કરે જ, પણ આપણને ક્યાં દેવી ઉપર ભરોસો છે? કેમ ભાઈ એકલા અટુલા થઈ ગયા ને? હા ભાઈબંધ, સ્ત્રી વગરનું ઘર હાવ બેકાર લાગે હો. એમ કઉ છું કે આમ ક્યાં સુધી એકલા બેસીને રહીશું? લે એકલો ક્યાં, મારે માં જેવી દીકરી છે ને ઘરમાં. એ દીકરી તો સાસરે વહી જશે, પછી રોટલા કોણ ખવડાવશે એનો વિચાર કર્યો છે તમે? એટલે તમે બે ભાઈઓ કેવા શું માંગો છો મને? એ ઘર ઘણું કરી લ્યો, એ દીકરીને નવી માં લાવી દો. ઘર ઘણું? ઘર ઘણું ન કરાય. ક્યાંક નવી માં મારી દીકરીને દુઃખ આપે તો? એ વાત તમે બે ભાઈ નો કરતા હો. એ ભાઈ તમારું વિચારાય, આ તમારી જિંદગી પાછલી નરક જેવી થઈ જશે. એ સમજાય છે કઈ? સમજાય તો છે બધું, પણ ક્યાંક મારા જો ઠેકાણું તો મળવું જોઈએ ને. એ ઠેકાણું તો છે, તમે કહો તો વાત આગળ અકાલું. એ હું છે ને પેલા મારી દીકરીને પૂછી લઉં, એને કઈ વાંધો નથી ને? એ એમાં જીવલીને શું પૂછવાનું હોય, એને તો ઘરની નવી માં આવી જાય અને ઘરની જવાબદારી ઓછી થઈ જાય અને એ રાજી રાજી થશે. એ તો પછી હવે ગોઠવી નાખો લાકડે માકડું. હા તો જલ્દી કરી નાખો માકડું, એટલે ઘરમાં આવે મારા નવા ભાભી. બાપુ, બાપુ, આ મહેમાન કોણ છે? અરે દીકરી, આ તારી નવી માં છે. એ હવે ઘર સંભાળશે. મારી નવી માં ઘર સંભાળશે? દીકરી કેમ, કઈ મૂંઝવણ? નહીં બાપુ, તમે તો મને નવી માની ભેટ આપી, મારા માટે માં લાવ્યા. માં, મારી માં. માં ચૂપ. એ કહું છું હવે ઘૂમટો ખોલો. અરે આ ઘૂમટો તો ખોલવો જ પડશે ને, ક્યારની મૂંઝાઈ ગઈ હતી. બાપ રે બાપ, ને આ સોડી. આ મારી દીકરી, હવે એની જનેતા બની એનું જતન કરજે, સમજાણું? હા માં. એ મુઈ મને માં નહીં કહેવાનું હો. અરે ભાગ્યવાન, દીકરી માને માં જ કહે ને, પછી ભલે ને એ જન્મદાતા હોય કે ઓળવનમાં. અરે એવું મને ના ગમે હો, હું તો મારા મનની માલિક. હાલ છોડી, પાણી ભરતી આવ્યો અને પછી કામે વળગો. હજે તો ઘરમાં પગ પડ્યો તા. એ સાંભળો, હું છું ને હાવ બોલી પણ મગજની તેજ છું હો. બાપુ, એ ભાગણી, હજે તમે ઘરમાં પગ મૂક્યો ને તે ઠૂઠો મૂક્યો. એ કહું છું તમે થોડું વધારે પડતું બોલો હો ભાગ્યવાન. એ હા, એ તો બોલવું જ પડે ને, ભલે ને મારું લોહી નથી પણ તમારી તો જીવ લે ને. કાલે સવારે હારે મોકલવી છે કે નહીં? પણ તમે અમારી બાયુની વાતોમાં વકીલાત કરો માં. બાપુ, બાપુ, હવે મારું શું થશે? એ મુંગલી સાંભળ, તારો બાપ ક્યાંય આડો નહીં આવે હો. એ તો મારા દાબામાં છે, અને આમ ઉપર અને કામે વળગી જા હાલ. નકર મારા જેવી ભૂંડી કોઈ નહીં. હા બાપુ,
હે મારી મેલડી દયા કર, મારા બાપુ નવી માં લઈ આવ્યા. નવી માં તો આવતા હવે દુશ્મન જેવી લાગવા મળી. નવી માએ તો ઘરનો અને બાપુનો કબજો કરી લીધો. માં મેલડી તારા દીકરીના આંસુડા લૂછનારી માં મેલડી તારી દીકરી પર દયા કર. માં તું મારા દુઃખનો ઉકેલ કરજે. જય માં મેલડી, જય માં મેલડી. એને ભાઈ આમ ખોટા આહુડા બંધ કરીને હાથ ચલાવ, કાલે સવારે સાસરે મોકલવાની છે તને. માં કામ તો કરું જ છું ને, તોય મારા પર ખીજાવ છો. મૂંગલીને જીભ આવી ગઈ, મારી સામે લવારી કરે છે. તારી માં મરતી ગઈ ને મારી માથે ઉપાધિ નાખતી ગઈ. માં અરે આમ હામે હામું બોલવાનું બંધ કર, નકર આમ જીવતા ચીરી નાખીશ. માં બાપુ બાપુ બસાવો, મારી નવી માં મને મારી નાખશે. હવે તારો બાપ તો શું, તારી મરેલી માય નહીં આવે બચાવવા. નવી શું પણ સ્વભાવ આવે તુરી શું, સમજીને? માં હે માવડી, મારી જન્મદાતા શું કામ મને છોડીને પરલોક જતી રહી? હે માં, તારી લાડકી દીકરીને એકલી મૂકીને માં જોશને તારી દીકરીના દુઃખ નવી માં કેવો ત્રાસ આપે છે. માં જોશને તારી દીકરીના દુઃખ. આ દુઃખના નરકમાંથી છૂટવાનો માં એક જ માર્ગ છે, હું મરી જાઉં ને તારી પાસે. માં બાપુ પણ નવી માના ઈશારે માં નાચવા મીણા છે. એક તું હતી માં ભેળે અને એક માં મેલડી અને એક માં મેલડી. ઓય માડી, વાહ, મહારાણી તો સૂતા છે. બસ આખો દી સૂતું જ રહેવાનું. માં હજુ તો બધું કામ કરીને લાંબો વાસો કર્યો છે. હે મારી અપર માં, ગમે તેમ તોય તું મારી માં છો ને. ભલે જન્મદાતા નથી તો પણ નવી માં રૂપે તો માં જ છો ને. માં આવો ત્રાસ ન આપો, તારી દીકરીને આવો ત્રાસ ના આપો. માં દીકરીને આવો ત્રાસ ના આપો. માં થોડી દયા રાખો, આમ જાનવર જેવો વ્યવહાર ન કરો. માં અરે મેં તને ના પાડી છે હામી લવારી નહીં કરવાની, અભાગણી. મારો ત્રાસ લાગતો હોય તો મરી જાને સપર પગી, તને શાંતિ ને મને શાંતિ. માં એ માંગ્યા મોત ક્યાં મળે છે? નહીતર હું તે જંગલમાંથી લાકડા કોણ લેવા જાય? તારી મરેલી માં. બોલતો અભાગણી. બસ હવે મૂંગી થઈને લાકડાનો ભારો લેવા ઉપર અને આલે સૂતરનો દડો લાકડા બાંધવા. માડી હું થોડું જમીને જાઉં તો. બસ આખો દી ખાખાસ કરવાનું, આમ હાલતી નહીં થા લાકડાનો ભારો લેવા, નકર એક પાટો મારીશ ને. હે માં મેલડી,
જય માં વડલી વાળા મેલડી માં જય માં વડલી વાળે માં મેલડી રક્ષા કરજે માં મેલડી રક્ષા કરજે. અરે રે માં એ માં બીજા બધા વગડાના વા કોની આગળ મારા દુખડા ગાવ. બાપ તો મોઢું ફેરવી લેશે પણ હવે સાસુ આધારમાં મેલડી. હે માં મેલડી, હે મઠમાં બેઠેલી દેવી મેલડી, તારી આ છોકરી એકલી અટુલી થઈ ગઈ છે. બસ બસ નવી માનો તાસ ને દુખડા. બસ મેલડી મારે વારે આય. હે માં મેલડી, હે માં મેલડી, તારી દીકરી પર દયા કરજે માં, દયા કરજે. અરે અરે કે સાંભળ્યું છે જગતમાં કે આ માં જ દીકરીની દુશ્મન બની દાખણ જેવા વ્યવહાર કરે. સૂતરના તાતણે કોઈ દી લાકડાનો ભારો બંધાય. શું કરું, લાકડા લીધા વિના જઈશ તો નવી માં સોટીએ સોટીએ મારશે. હે માં, હે મારી કડભાંગલાની દેવી, વડલે બેસનારી વડલી વાળી માં મેલડી, મારા દુઃખનો ઉકેલ કરો માં, ઉકેલ કરો. હે વડના થડે જેના બેસણા છે, હે વડલી વાળી માં મેલડી રખોપા કર. સાંભળ્યું છે કે મેલડી આપે એ કોઈ ના આપે અને કોઈ ના કરી શકે એ મેલડી કરે. તમે તો માં નિર્દયાનું નાણું છો, મારી વગર પૈસાના વકીલ છો. હે સવા વેતની માં નાગણી માં મેલડી, તારી દુખિયારી દીકરીની વારે આય માં, વારે આય. તારી દીકરી તારા સાસા ભાવથી પોકાર કરે છે. હે વડલી વાળી માં મેલડી, હે વડના થડે હાટોઠા કરતી માં મેલડી, તારી દીકરીની રક્ષા કાજે વેલી આવજે. હે માં વડલી વાળી મેલડી વેલી આવજે. સાની રહી જા દીકરી, ભલે તારી જન્મદાતા પલ્લો સિધાવી ગઈ. હું વડલી વાળી મેલડી તારા રખોપા કરીશ. દીકરી હું જોઉં છું તારી નવી માં તને કેમ દુઃખ આપે છે. દીકરી તારો પોકાર સાંભળીને તારી વારે આવી છું. દીકરી તારા દુખડા હું પલવારમાં દૂર કરીશ. આ વડલી વાળી મેલડીનો કોલ છે. ઓય માડી રે, એક બાજુ નવી માનું દુઃખ સહન નથી થતું, ત્યાં એક નાગણી ક્યાંક મને ડસ દઈ દેશે. દીકરી તારી મનમાંથી બીક કાઢી નાખ. હું વડલી વાળી મેલડી તારી વારે આવી છું. માં
બેટા ગમે ત્યારે દુઃખ પડે ને ત્યારે હાકલો કરજે. તું 100 ગાઉ સેટીશ ને તો પણ ત્યાં હું પલવારમાં પહોંચીને દુખડા ભાંગું ને તો માંજે વડલીવાળી માં મેલડી બોલી. માં તું તો રખોપા કરવા આવી છો તો માં બનીને આવને. આ તારા નાગણીના રૂપથી અહીંયાથી બીક ભાગતી નથી માં. તું મારી માં બનીને આવને. ભલે દીકરી, મારી દીકરી રાજી થાય જોયું. બોલ દીકરી, હવે તો તારી માવડી પાસે આવીશ ને? હવે તો તારા મનમાંથી બીક દૂર થઈ ને દીકરી? હા મારી વડલી વાળી માં મેલડી, હા મારી માવડી ડોશી બનીને આવી. જય હો વડલી વાળા મેલડી ને જય જયકાર હો માં. બેટા, તારી માના ખોળામાં માથું મૂકી દે એટલે તારા બધા દુખડા ભાંગવા લાગે. આજથી તારા જીવનમાં સુખનો સૂરજ ઉગશે. તારી નવી માં તને ક્યારેય દુઃખ કે ત્રાસ નહીં આપે. મારી દીકરીને આ વડલી વાળી મેલડીનું વચન છે. પણ માવડી, આ કાસે સૂતરના દડાથી લાકડાનો ભારો કેમ બાંધવો? અને જો લાકડાનો ભારો લઈને નહીં જાવ તો નવી માં મને સોટિયા મારશે માં. દીકરી, મેલડી ધારે ઈ થાય. કાસા સૂતરના તાતણે લાકડાનો ભારો બંધાઈ જાય. હવે પછી તારી નવી માં લાકડી લઈને હવે તને મારવા હાથ ઉગાવશે ને, એનો હાથ થોભાવી દઉં તો માનજે કે આ વડલી વાળી મેલડી બોલી હતી. વાહ મારે લોઢાના દાંત વાળી ધરાધાર વાળી વડલી વાળી માં મેલડી, તમે તો માંગ્યા સુખડા દીધા. પણ મારી નવી માં? દીકરી, તારી નવી માને તે પરસો આપવો જોશે, એને પણ ચમત્કાર દેખાડવો જોશે, એટલે એ પણ સીધી દોર જેવી થઈ જાય. વાહ વાહ વડલી વાળી દેવી, દુખિયારી દીકરીની વારે આવી દુખડાને ધરતીમાં ભંડારી દીધા. માં તને લાખ લાખ વંદન. વડલી વાળી માં મેલડી તને લાખ લાખ વંદન. તથાસ્તુ. જય માં મેલડી. કોણ? તમે કોણ? વડલીવાળી મેલડી, દીકરીના આંસુડા લૂસનારી મેલડી. ઓય મારી રે માં, તું નવી માં? તો તમે મારા સપને માં મેલડી? મારે આવું પડ્યું. તું મારી દીકરીને ખૂબ ત્રાસ આપે છે ને, છોટીએ મારે છે. તું મા વગરની દીકરી પર જુલમ કરે છે ને. તને તો માં મેલડી ભૂલ થઈ ગઈ. માં મેલડી માફ કરો. માં મને માફ કરો માં મેલડી. નવી માં કે જન્મદાતા માં? માં તો માં છે ને. માં દીકરી ઉપર જુલમ કરે? તું દીકરી હતી ને. જોઉં છું હવે તું મારી દીકરીને કેમ છોટીએથી મારે છે. તારા ઉગામેલા થોભાવી દઉં ને તો માનજે વડલી વાળી મેલડી બોલી હતી. મારી એકવાર માફ કરો મારા ગુનાને. હું મારા અહમના કારણે દીકરીની માં ન બની શકી. મારા અભિમાને મને અંધ બનાવી દીધી. તમારા કોપથી મારી આંખ ખુલી ગઈ. માં, હું દીકરીની નવી માં નહીં પણ જનેતા બનીને દીકરીને વાલ કરીશ. માં દયા કરો. માં મારા પર દયા કરો. તથાસ્તુ. જય હો મારી વડલી વાળી મેળી, તમારી જય હો. અરે મારી દીકરી, તારી નવી મને માફ કરી દે. મારા કરેલા કર્મનો બદલો મને મળી ચૂક્યો છે. દીકરી, મારા અવગુણને ભૂલીને મને માફ કરી દે. માં, તમે તો મારા માં છો માં, માવતર છો. તમે પગે લાગો તો હું પાપમાં પડું માં. મને માફ કરી દો માં, મને માફ કરી દો.
દીકરી, હું તારી સગી જનતા બનીને તને લાડ લડાવીશ, વાલ કરીશ અને તારા બધા સપના પૂરા કરીશ. દીકરી, મને મારા કરમનો પરચો મળી ગયો. કરમ પરસો કઈ સમજાણું નહીં માં. હા, તારા રુદિયાના પોકારે તારી મદદે દોડી આવેલ માં વડલીવાળા મેળી માએ મને માં દીકરી માં મારી દીકરી. વાહ, જય હો મારી માં સવા વેતની નાગણી માં મેલડી, તમારી જય હો. અરે જૂના તળાવે બેઠી માં વડલી વાળી માં મેલડી, તમારી જય હો. તમે તો મારો સંસાર મીઠો મધ કરી દીધો. દીકરીને માં અને માને દીકરી મળી ગઈ. આ બધો તમારો પ્રતાપ છે માં મેલડી, તમારો પ્રતાપ છે. જય હો માં વડલી વાળી મેલડી, તમારો જય જયકાર હો.